नमस्कार, आप जो रहे छो जीएस टीवी पर बिजनेस प्लस, अपनी साथे हूँ छू जनीशा। तो भारे उतार चढ़ाव नी वच्चे वीकली एक्सपायरी पहला भारतीय शेयर बजार में फ्लेट एंडिंग जोवा मळ्यो, जेना कारणे सेंसेक्स अने निफ्टी मामूली घटाड़ा साथे बंद रहा। कारोबार दरमियान मेटल शेयर्स में उछाड़ो जोवा मळ्यो, जारे के एफएमसीजी, फार्मा, इन्फ्रा, रियाल्टी अने ऑटो शेयर्स ना इंडेक्स रेड जोन में बंद थया। जो कि बैंकिंग शेयर्स में सारी लेवाली जोवा मळी। खानगी बैंक ना शेयर्स दम पर बैंक निफ्टी में सारो उछाड़ो नोंधायो। बीएससी नो मिड कैप इंडेक्स पण 0.27% घटीने बंद आव्यो, त्यारे डॉलर ना मुकाबले भारतीय रूपियो 21 पैसा मजबूत थईने 81.28 ना लेवले बंद आव्यो। उतार चढ़ावना माहौलना कारणे शेरबजारमां रोकाणकारोनी 52,000 करोड़ रूपियानी मूड़ीनुं धोवाण थयुं। सेंसेक्स की बात करिए तो 9.98 ना घटाड़ा साथ 60,105.50 पर बंद रहो। निफ्टी की बात करिए तो निफ्टी 18.50 ना घटाड़ा साथ 70,895.70 पर बंद रहो। हिंदाल्को की बात करिए तो 13.40 पैसा ना वधारा साथ 490.95 पैसा पर बंद रहो। सनफार्मा 16.15 पैसा ना वधारा साथे 1,028 पर बंद रहो। बीपीसीएल 5.15 पैसा ना वधारा साथे 352.50 पैसा पर बंद रहो। अल्ट्राटेक सीमेंट 101.65 पैसा ना वधारा साथे 7,021.95 पैसा पर बंद रहो। भारतीय एयरटेल 27.30 पैसा ना घटाड़ा साथे 762.55 पैसा पर बंद रहो। शिप्ला 31.10 पैसा ना घटाड़ा साथे 1,047.60 पैसा पर बंद रहो। डेविस लैब्स की बात करें तो 90.40 पैसा ना घटाड़ा साथे 3,411.45 पर बंद रहो। एपोलो हॉस्पिटल 106.5 पैसा ना घटाड़ा साथे 4,360.60 पैसा पर बंद रहो। तो मार्केट ना कारोबार अंगे चर्चा करवा अपनी साथे जोड़ाया छे कुवरजी स्टॉक्स ना इक्विटी रिसर्च हेड रवि भाई दियोरा। तो वीकली एक्सपायरी ना दिवसे भारतीय मार्केट में उतार चढ़ाव जोवा मळ्या, जो के अंते सेंसेक्स निफ्टी में फ्लेट क्लोजिंग जोवा मळ्यु। शुं कहेशो मार्केट ने आ मूवमेंट अंगे? सर अनम्यूट करजो तमारो फोन। संभळाय छे तमने? तो भारतीय एटल नी बात करिए तो 27.30 पैसा ना घटाड़ा साथे 762.55 पैसा पर बंद रह्यो। शिप्ला नी बात करिए तो 31.10 पैसा ना घटाड़ा साथे आज बंद रह्यो। डीवी स्लेप 90.40 पैसा ना घटाड़ा साथे 3,441 पर बंद रह्यो। सेंसेक्स नी बात करिए तो 9.98 ना घटाड़ा साथे 60,105.50 पर बंद रह्यो। निफ्टी नी बात करिए तो 18.50 ना घटाड़ा साथे 17,895 पर बंद रह्यो। हिंदाल्को 13.40 पैसा ना वधारा साथे 490.95 पैसा पर बंद रह्यो। सनफार्मा 16.15 पैसा ना वधारा साथे 1,028 पर बंद रह्यो। बीपीसीएल 5.15, अल्ट्राटेक सीमेंट की बात करिए तो 101.65 पैसा ना वधारा साथे 7,021.95 पैसा पर बंद रह्यो। भारतीय एयरटेल 27.30 पैसा ना घटाड़ा साथे 762.55 पर बंद रह्यो। शिप्ला 31.10 ना घटाड़ा साथे 1,047.90 पर बंद रह्यो। तो अपोलो हॉस्पिटल नी बात करिए तो 106.50 ना 5 पैसा ना घटाड़ा साथे, सेंसेक्स की बात करें तो 90.98 ना घटाड़ा साथे बंद रह्यो हतो। निफ्टी 18.50 ना घटाड़ा साथे 17,895.70 पर बंद रह्यो। हिंदाल्को 13.40 पैसा ना वधारा साथे 490.95 पर बंद रह्यो। सनफार्मा 16.15 पैसा ना वधारा साथे 1,028 पर बंद रह्यो। तो हाल बिजनेस प्लस में छे ब्रेक नो समय जो धराव जीएस टीवी। ब्रेक बाद आपनो स्वागत छे बिजनेस प्लस में। अपनी साथे मार्केट ना कारोबार अंगे चर्चा करवा माटे रवि भाई दियोरा जोड़ाई चुक्या छे।
जी तो वीकली एक्सपायरी ना दिवसे भारतीय मार्केट में उतार चढ़ाव जोवा मळ्या जो के अंते सेंसेक्स निफ्टी में फ्लैट क्लोजिंग जोवा मळ्यु शू कहेशो मार्केट नी आ मूवमेंट अंगे तो भारतीय एटल 27.30 ना घटाड़ा साथे 765.55 पैसा पर बंद रहो शिप्ला 31.10 पैसा ना घटाड़ा साथे 1047.60 पैसा पर बंद रहो डेविस लैब्स 90.40 पैसा ना घटाड़ा साथे 3411.45 पर बंद रहो एपोलो हॉस्पिटल 106.5 पैसा ना घटाड़ा साथे 4360.60 पैसा पर बंद रहो આજના સેન્સેક્સની વાત કરીએ તો સેન્સેક્સ 9.98 ના ઘટાડા સાથે 60,105 પોઈન્ટ પર બંધ રહ્યો નિફ્ટી 18.50 ના ઘટાડા સાથે 17,895.70 પર બંધ રહ્યો હિન્દાલ્કો 13.40 પૈસાના વધારા સાથે 490.95 પૈસા પર બંધ રહ્યો સનફાર્મા 16.15 પૈસાના વધારા સાથે 1,028 પર બંધ રહ્યો બીપીસીએલ 5.15 પૈસાના વધારા સાથે 352.50 પૈસા પર બંધ રહ્યો અલ્ટ્રાટેક સિમેન્ટ 101.62 પૈસાના વધારા સાથે 7021.95 પૈસા પર બંધ રહ્યો તો વીકલી એક્સપાયરીના દિવસે ભારતીય માર્કેટમાં ઉતાર ચઢાવ જોવા મળ્યા જો કે અંતે સેન્સેક્સ અને નિફ્ટી ફ્લેટ ક્લોઝિંગ જોવા મળ્યું શું કહેશો માર્કેટની આ મુવમેન્ટ અંગે જરૂરથી આજે જે મોમેન્ટમ છે ભારતીય શેરબજારનું એમાં પર્ટિક્યુલર જોઈએ તો એક સારી શોર્ટ કવરિંગ શરૂઆતી પાર્ટમાં હતું કારણ કે ડીઆઈએસ તરફથી જોઈએ તો આજે ઘણી મોટા પ્રમાણમાં ખરીદીનો વેપાર થયો પરંતુ જે રીતે છેલ્લા સાત ટ્રેડિંગ સેશનથી એફઆઈઆઈનો ફ્લો વધતો ગયો છે આજે પણ એફઆઈઆઈ દ્વારા જે મોટી વેચવાલીની ફિગર આવી 3,000 કરોડથી વધારે વેચવાલી એફઆઈઆઈ દ્વારા ભારતીય શેર બજારમાં થઈ તો બેઝિકલી એફઆઈઆઈનો જે આઉટફ્લો છે સતત ભારતીય માર્કેટમાં પરેશાનીનું એક મોટું કારણ બની રહ્યું છે અને એના હિસાબે હાયર લેવલ સસ્ટેન નથી થઈ રહ્યા તો જ્યાં સુધી એ લોકો ફ્યુચર ઓપ્શન અને કેશમાં વેચવાલીનો ફ્લો ઓછો ના કરે ત્યાં સુધી મારા મત મુજબ આવી રીતે રેઝિસ્ટન્સ મૂવ રહેશે આ એક ઘણો અહેમ ફેક્ટર રહેશે આગળના સમયમાં કે એફઆઈઆઈનો ફ્લો છે એ ભારતીય શેર બજારમાં કેવો રહેશે કારણ કે આ ફંડ ફ્લો એક્ટિવિટીઝ અને આ વેચાણ છે ત્યાંથી અટકવું જોઈએ અને અત્યારે જે રીતે જેપી મોર્ગન ગોલ્ડમેન જેવી મોટી ફંડ હાઉસીસ છે એ લોકો ચાઇના તરફ રૂટ કરી રહ્યા છે તો મારા મત મુજબ એઝ અ માર્કેટ એઝ અ ઇકોનોમી એ થોડું વરિટસમ છે હાલાકી અત્યાર સુધી જોયે તો જે ઇકોનોમિક ફેક્ટર અને પેરામીટર છે અહીંયા જે ઇન્ડિયન ઇન્વેસ્ટમેન્ટમાંથી એક્ઝિટ કરીને ચાઇનામાં ઇન્વેસ્ટમેન્ટ કરવું એક સ્ટ્રેટેજિક ડિસિઝન ના હોઈ શકે તો બેઝિક એમનો પણ ખ્યાલ આવશે પછી આવશે માર્કેટમાં પણ અત્યારે મને એવું લાગી રહ્યું છે કે જ્યાં સુધી બજેટ પૂરું ના થાય ત્યાં સુધી કોઈ મોટી લેવાલીના ચાન્સીસ મને ઓછા દેખાઈ રહ્યા છે અને અત્યારે થોડો હાયર લેવલથી એફઆઈઆઈનું જે સેલિંગ પ્રેશર છે એ ભારતીય માર્કેટ માટે થોડું રેઝિસ્ટન્સ બની શકે છે જી આપણી સાથે ભરતભાઈ જોડાઈ ચૂક્યા છે જી ભરતભાઈ રવિ સાહેબ મારી પાસે નુરેગા લિમિટેડ 550 ના ભાવના છે એમાં શું કરી શકાય આઈ થિંક કે પોસ્ટ કરેક્શન એક એટ્રેક્ટિવ લેવલ પર આવી ગયો છે અને મને અત્યારે વધારે વીકનેસ ના ચાન્સીસ નથી હાલાકી શોર્ટ ટર્મ માં થોડું માર્કેટ ની જે વોલેટિલિટી છે એનું પ્રભાવિત થઈને આ શેર માં ઇમિડિયેટલી મને કોઈ મોટી અપસાઇડ નથી દેખાય હાલાકી ડાઉન સાઇડ પણ લિમિટેડ છે મારા મત મુજબ આ શેર માં છે આ લેવલે રોકાવું જોઈએ આ કમ્પેરેટિવ જે સ્ટોપ લોસ છે એ તમે આ લેવલ થી 20 પોઈન્ટ આસપાસ નીચેની સાઈડ મેન્ટેન કરો જો લોંગ ટર્મ ઇન્વેસ્ટર છો તો તમે હોલ્ડ કરો અધરવાઇઝ 400 નું લેવલ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ તરીકે જોવું જોઈએ 400 નું લેવલ સ્ટોપ લોસ તરીકે માઇન્ડમાં ધ્યાન રાખો જ્યાં સુધી આ લેવલ બ્રેક નથી થતું પોઝિશન હોલ્ડ કરો આ ઉપર 460-470 ના આસપાસના કોઈ લેવલ બને છે તો આપણે એકવાર એક્ઝિટ નું વિચારીશું પણ અત્યારે મારા મત મુજબ આ કરેક્શન પછી નીકળવું ના જોઈએ પોઝિશનને હોલ્ડ કરવી જોઈએ બલભદ્ર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જી બલભદ્રભાઈ શું પ્રશ્ન છે તમારો મારી પાસે ચેન્નઈ પેટ્રો છે હમણાં વધે છે 275 ના ભાવના બે દિવસ થી વધે છે તો શું કરાય હોલ્ડ કરાય મારા મત મુજબ થોડું ટ્રેલિંગ સ્ટોપ લોસ ધ્યાનમાં રાખીને હોલ્ડ કરો જે ક્રૂડ ભારતીય કંપનીઓને રશિયા તરફથી ઈરાન તરફથી જે ડિસ્કાઉન્ટમાં મળી રહ્યું છે એઝ અ ઇકોનોમી અને આ બધી જે કંપનીઓ છે આ જે ડાઉનસ્ટ્રીમ કંપનીઓના નેચરમાં આવે છે ત્યાં થોડી એમને એક નફો થઈ શકે ને ફરીથી એક રિકવરી ઘણા ટાઈમ પછી બની શકે હવે શું કરો સ્ટ્રિક્ટ ધ્યાનમાં રાખો લેવલ 212 નું
જ્યાં સુધી 212 નું લેવલ નીચે બ્રેક નથી થતું પોઝિશન હોલ્ડ કરો. જો ઉપર 240 થી 250 વચ્ચેના કોઈ લેવલ બને છે તો ત્યાં એકવાર નફા રૂપી વેચવા માટે તૈયાર રહેવું જોઈએ. ત્યાં સુધી મારા મત મુજબ હોલ્ડ કરવું જોઈએ. હજી પણ જે રીતે આજે ટેકનિકલી જો તો તમે એને ઘણો ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ બ્રેક કરીને ક્લોઝ થયું છે. હવે ગમે ત્યારે 237 નું રેઝિસ્ટન્સ ક્રોસ કરશે ઉપરની બાજુ, તમને થોડી અપસાઇડ હજી પણ જોવા મળશે. કારણ કે ઘણું ઇમ્પોર્ટન્ટ લેવલ 237 નું છે. આજે પણ 236.90 નો હાઈ કરો રેઝિસ્ટન્સ બ્રેક ના થયું તો આ હાલના લેવલમાં ક્લિયર સ્ટ્રેટેજી છે. 212 નો સ્ટોપ લોસ રાખો અને જો 237 નું લેવલ ક્રોસ થાય છે અને 250 આસપાસના લેવલ મળે છે તો નફા રૂપી વેચવાલી કરી દેવી જોઈએ. મહેન્દ્રભાઈ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. જી મહેન્દ્રભાઈ, શું પ્રશ્ન છે તમારો? નમસ્તે રવિભાઈ, બજાજ ટ્વિન્સ વિશે આપનો જરા ઓપિનિયન કહી દો ને. બજાજ ટ્વિન્સ, આઈ થિંક કે તમે બજાજ ટ્વિન્સ વિશે પૂછી રહ્યા છો. જે રીતે પોઝિશન બની છે, જે રીતે મોમેન્ટમ છે, થોડું ઇન્ટેક રહેશે થોડી. કારણ કે આ જે બજાજ ફિનાન્સ અને ટ્વિન્સ બંને થોડા હાઈ બીટા સ્ટોક છે અને આમ પણ જયારે માર્કેટ ચાલતું હોય છે કે તૂટતું હોય છે અને આઉટ પરફોર્મ બંને સાઈડ કરતા હોય છે તો હજી પણ મને એવું લાગી રહ્યું છે કે જો શોર્ટ ટર્મ નો પોઈન્ટ ઓફ વ્યૂ છે તો નીચેની બાજુ હજી 1120 1110 સુધીના લેવલ જોવા મળી શકે. તો જો ત્યાં નવી ખરીદી કરવી છે તો 1100 ના નજીક જેટલું મળે ત્યાં ખરીદી કરી શકાય. અત્યારે આ લેવલે ખરીદી કરવું યોગ્ય નથી. અમારા મત મુજબ થોડી હેડવિન્સ છે ભારતીય માર્કેટમાં, એઝ વેલ એઝ આ જે પણ કંપનીઓ જે FIIs ની પસંદગીની કંપનીઓ હતી કે જ્યાં બીટા હાઈ હતું થોડું ત્યાં નફા રૂપી વેચવાલીનું પ્રેશર હાવી થયું છે તો કદાચ હજી 5-6% મંદી આ લેવલ થી જોવા મળી શકે. એક્ઝિસ્ટિંગ તમે જો ખરીદી કરી છે તો આઈ થિંક લોંગ ટર્મ માટે હોલ્ડ કરી લો. જયારે ત્યારે 1240 ની ઉપર એકવાર આ ક્લોઝ થશે ફિનસવ, તમને ઉપર 1340 સુધીના લેવલ જોવા મળશે તો કદાચ એક જ મહિના સુધી કોઈ મોટા પરફોર્મન્સ ની આશા ના રાખો. પરંતુ જો ઘટાડો મળે અને નવી ખરીદી કરવી હોય તો 1100 આસપાસ ખરીદી કરવી જોઈએ. જોગિંદરભાઈ જોડાઈ ચુક્યા છે. જી જોગિંદરભાઈ, શું પ્રશ્ન છે તમારો? હા સર, મેં લાંબા સમય માટે એપલ ઇન્ડિયા, એલટીઆઈ માઇન્ડ્રી, ફ્રેડિન લીધા છે તો શું કરવું? આઈ થિંક મીન્સ એલટી માઇન્ટ્રી હજી પણ સારો ઓપ્શન છે. કદાચ શોર્ટ ટર્મમાં હેડવિન જોવા મળી શકે કારણ કે આઈટી સેક્ટર આખું થોડું પ્રોબ્લેમમાં હતું અને એના હિસાબે તમે જે વીકનેસ જોઈ છે કદાચ આ વીકનેસ હજી પણ યુએસ ને અને યુરોપ યુકે માંથી થોડા માર્કેટ એવું એક્સપેક્ટ કરી રહ્યું છે કે મંદી આવી શકે. હાલાકી તમે એના ફાઇનાન્શિયલ માર્કેટ ને ઇન્ડેક્સ છો તો યુકે ના માર્કેટ છે એ પોતાના પ્રી કોવિડ લેવલ અને 2019 ના હાઈ ને બ્રેક કરી રહ્યા છે. આ ઉપરાંત યુએસમાં પણ રિકવરી છે, યુરો ઝોન ના ફાઇનાન્શિયલ માર્કેટમાં રિકવરી છે તો થોડું પિક્ચર મિક્સ બની રહ્યું છે. અને જે માર્કેટમાં જેટલી નેગેટિવિટી ગ્લોબલ આઈટી કંપનીઝ માટે છે એટલે કદાચ મોટી નેગેટિવિટી ભારતીય આઈટી કંપનીઓ માટે નથી. કારણ કે રૂપિયાની વીકનેસ એક એડિશનલ એમના માટે પોઝિટિવ બનતું હોય છે. તો તમે વધારે ત્યાં જો અહીંયાથી કરેક્શન મળે અને 4180-4150 સુધીના લેવલ મળે ખરીદી કરીને ચાલુ જોઈએ. કાલે માર્કેટ આર પછી ઇન્ફોસિસ અને એક્સેલ ટેકના પરિણામો છે, એકવાર આ પરિણામો જોઈ લો. જો નવી ખરીદી કરવી છે જૂની ખરીદી હોલ્ડ કરો. પરામત મુજબ એલટી માઇન્ટ્રી છે આ મર્જર બાદ એક મોટા અપસાઇડ માટે રેડી છે. પરંતુ શોર્ટ ટર્મમાં જ્યાં સુધી ગ્લોબલ અર્થવ્યવસ્થાની મંદીનું જે હેંગઓવર અટશે નહીં ત્યાં સુધી કોઈ મોટી અપસાઇડ નહીં જોવા મળે. જેવું તમને આ ગ્લોબલ આઈટી કંપનીમાં રિકવરી જોવા મળશે જે મારા મત મુજબ સેકન્ડ ક્વાર્ટર મીન્સ કે જે કેલેન્ડર યરનું સેકન્ડ ક્વાર્ટર ને આપણું ફર્સ્ટ ક્વાર્ટર જે છે એ પછી તમને એક તેજીના લેવલ જે એપ્રિલ થી લઈ અને જૂન એમાં સારી રિકવરી જોવા મળે. અને તમે જ કીધું તમે ઇન્વેસ્ટર છો, મારા હિસાબે ઇન્વેસ્ટરોએ આઈટી સ્ટોક્સમાં થોડું ફોકસ કરવું જોઈએ અને જો કાલે ઇન્ફોસિસ અને એચસીએલના પરિણામો આવે ત્યારબાદ એકવાર ખરીદીનો કોલ લેવો જોઈએ. જી સંજયભાઈ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. જી સંજયભાઈ, શું પૂછવા માંગશો? મારે ન્યુવેગા લેવા છે તો લેવાય આ ભાવે? આ સ્ટોક નું નામ ફરીથી જણાવશો? જી સંજયભાઈ, હા જી, તમારો પ્રશ્ન ફરીથી જણાવશો? તો TCS ના શેર માં રોકાણ કરનાર રોકાણકારો ને તમે શું સલાહ આપશો? TCS માં ડેફિનેટલી જે એનો સીસી ગ્રોથ આવે છે, કોન્સ્ટન્ટ કરન્સી ગ્રોથ એ ઘણો બેટર છે. 2% થી વધારે આ સીસી ગ્રોથ મેન્ટેન કરો છે. અને લાસ્ટ ક્વાર્ટરમાં પણ જો તો ઇન્ફોસિસ ના પરિણામને TCS ના પરિણામે સરપાસ કરો. આ ક્વાર્ટરમાં થોડું એમનું જે ગાઈડન્સ હતું સ્ટ્રોંગ હતું, હાલાકે રિઝલ્ટ સબડ્યુડ રહ્યા હતા. પરંતુ ત્યારબાદ જે ડિવિડન્ડ રોલ આઉટ થયું એ ડિવિડન્ડ પણ માર્કેટને ખાસું પસંદ આવ્યું. 75 રૂપિયા નું ડિવિડન્ડ જેની એક્સ ડેટ 16 તારીખે છે
તો 16 તારીખ સુધી જેના અકાઉન્ટમાં છે એમને આનો લાભ મળશે. તો જે લોકો ડિવિડન્ડ માટે જતા એ લોકો પણ ત્યાં ધ્યાન રાખી શકે. 2% થી વધારેનું માર્કેટ પ્રાઇસ કરતા ડિવિડન્ડ છે તો આઈ થિંક એક સારી બાબત ગણી શકાય. અને ટીસીએસ જેવી મોટી કંપનીમાં આટલું ડિવિડન્ડ આપતો હોય તો એ સારું કહી શકાય. હાલાકી કોર્પોરેટ એક્શન્સમાં જોઈએ તો ઓલવેઝ એ પ્રાઇસમાં કટ થતું હોય છે તો ઇન્વેસ્ટરો ત્યાં ધ્યાન રાખી શકે. અને લેવલ સ્પેસિફિક મને એવું લાગી રહ્યું છે કે ટીસીએસમાં એકવાર કાલે ઇન્ફોસિસ અને એક્સેલ ના પરિણામો પછી જો કોઈ વોલેટિલિટી મળે અને નીચેના લેવલે તમને ફોર એક્ઝામ્પલ 3200 સુધીના લેવલ ગમે ત્યારે મળે છે તો મારા હિસાબે હવે તક ના છોડવી જોઈએ અને ઘટાડે ખરીદી કરવી જોઈએ. જી પ્રકાશભાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી પ્રકાશભાઈ, હેલો. જી પ્રકાશભાઈ પૂછો તમારો પ્રશ્ન. મારી પાસે આર્ચન કેમિકલ પડ્યા છે આઈપીઓ ના ભાવના, એને રાખવા જોઈએ કાઢી નાખવા જોઈએ? નીચેના લેવલ થી ઘણી રિકવરી સારી જોવા મળી છે અને મારા મત મુજબ જે ફંડામેન્ટલી કંપની છે ત્યાં કઈ પણ પ્રશ્ન ચિહ્ન નથી. હોલ્ડ કરો. કદાચ જે થોડું માર્કેટ એ ટાઈમે જયારે લિસ્ટ થયા ત્યારે માર્કેટમાં હેંગઓવર હોવાના હિસાબે, માર્કેટમાં થોડું કરેક્શન હોવાના હિસાબે તમને આટલું મોટું એપ્રિસિએશન જે માર્કેટની એક્સપેક્ટેશન હતી આટલું મોટું એપ્રિસિએશન સ્ટોકના પ્રાઇસમાં નથી જોવા મળ્યું. મને એવું લાગી રહ્યું હતું કે 600 ઉપર લિસ્ટ થશે પરંતુ 600 થી ઘણું નીચે ગયું એકવાર ઉપર લિસ્ટ થઈને. હજી પણ મારું એવું માનવું છે કે આ કંપનીમાં હોલ્ડ કરવું જોઈએ. લોંગ ટર્મ ફંડામેન્ટલ વેરિન ટેક છે. 540-550 નું બેઝ કદાચ હવે બ્રેક થાય એવું લાખ ચાન્સીસ નથી તો એ સ્ટોપ લોસ રાખો 540 આસપાસ. ઉપરની બાજુ 610-620 સુધીના લેવલ મળે તો ત્યાં એકવાર નફા રૂપી વેચવાલી માટે વિચારવું જોઈએ. રવિભાઈ અમારી સાથે જોડાયેલા રહેજો. હાલ બિઝનેસ પ્લસ માં છે વિરામનો સમય, જોતા રહો જીએસટીવી. બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણી સાથે જોડાયેલા છે માર્કેટના એક્સપર્ટ રવિભાઈ દિયોરા. તો ભારતીય શેર બજારને અસર કરનાર પરિબળો કયા કયા છે? મારા હિસાબે જે આજે કદાચ કોઈ મોટું ખાસ પરિબળ નથી, કાલે મલ્ટીપલ ફેક્ટર્સ છે જે માર્કેટના ફંડામેન્ટલને અસર કરી શકે. એમાં જે સૌથી પ્રથમ ચાઇનાના સવારે ઇન્ફ્લેશનના આંકડાઓ અને ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શનના આંકડાઓ આવવાના છે. હવે અત્યારે લોકો ચાઇનીઝ રિકવરીની થીમ પ્લે આઉટ કરી રહ્યા છે તો એકચ્યુઅલમાં કેટલી રિકવરી છે એની કાલ ખ્યાલ આવી જશે. સેકન્ડ માર્કેટ આવર પછી 5:30 ભારતીય ઇન્ફ્લેશન અને ભારતીય ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શનના આંકડા આવશે. આ ઘણો ખાસ ઇમ્પોર્ટન્ટ ડેટા ભારતીય અર્થવ્યવસ્થા માટે છે અને એવી એક્સપેક્ટેશન છે કે ઇન્ફ્લેશન કદાચ ફ્લેટ રહે અને લોઅર લેવલ પર સસ્ટેન રહે. અને સાથે સૌથી મહત્વનો આંકડાઓ એ 7 વાગે કાલે યુએસના સીપીઆઈ ઇન્ફ્લેશનના આંકડાઓ છે. અત્યારે માર્કેટ એવું હોપ કરી રહ્યું છે કે મંથ ઓન મંથ બેસિસ અને યર ઓન યર બેસિસ ઇન્ફ્લેશનમાં એક ઘટાડો આવશે અને જો આ ઘટાડો રહેશે તો ભારતીય માર્કેટને પણ એની એક પોઝિટિવ અસર થશે. જો થોડો પણ ઇન્ફ્લેશન એક્સપેક્ટેશનથી ઉપર આવશે તો પ્રોફિટ બુકિંગ પરમ દિવસ ફ્રાઈડે આવી થશે. તો આ ઇમ્પોર્ટન્ટ આંકડાઓ છે. યુએસ સીપીઆઈ ઇન્ફ્લેશનના આંકડા ઉપર વધારે ફોકસ કરવું જોઈએ. તો આવતીકાલે માર્કેટ કેવું રહેશે? સેન્સેક્સ અને નિફ્ટી અને બેંક નિફ્ટી ક્યાં લેવલે જોવા મળશે? મારા મત મુજબ આવતીકાલે માર્કેટ માટે ઉછાળે વેચવાની રણનીતિ રાખવી જોઈએ. રીઝન એ છે કે જે મારા મત મુજબ થોડું કન્સોલિડેશન ભારતીય શેર બજારમાં જોવા મળશે અને એના પાઠરૂપે જે આજે એફઆઈએસ ના આંકડાઓ પણ છે એ પણ એની સાથે સહમતિ રાખી રહ્યા છે. તો ઉછાળે વેચવાલી કરો. લેવલ સ્પેસિફિક વાત કરે તો નિફ્ટીમાં તમને ઉપરની બાજુ જે આજનું ક્લોઝિંગ છે આ સ્પોટનું 900 આસપાસ થયું છે અને ફ્યુચર થોડું પ્રીમિયમમાં ચાલી રહ્યું છે. તો સ્પોટ જો તમને ઉપરમાં 18,050 થી 18,080 આસપાસ મળે છે તો એકવાર નિફ્ટીમાં વેચીને વેપાર કરવો જોઈએ. ઉપરની બાજુ જે સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો છે એ તમે 18,170 નો મેન્ટેન કરી શકો. ડાઉન સાઇડ 17,900 સુધીના લેવલ હું એક્સપેક્ટ કરી રહ્યો છું. અને નિફ્ટી બેંકમાં આઈ થિંક થોડું કન્ડિશનલ ફોલ્ડ રહેશે. જો કાલે નિફ્ટી બેંક 42,000 નીચે સસ્ટેન ફ્યુચર થાય છે તો એને વેચીને વેપાર કરવો જોઈએ. સ્ટોપ લોસ આજનો ક્લોઝ 42,232 અને નીચેની બાજુ 41,700 સુધીના લેવલ એક્સપેક્ટ કરી રહ્યો છું. તો કાલે આ બેંક નિફ્ટીમાં એક કન્ડિશનલ કોલ રહેશે. આ 42 ના સપોર્ટ નીચે વેચવાનું, જ્યારે નિફ્ટીમાં ઉછાળે વેચવાની રણનીતિ રાખવી જોઈએ. આપે જે સ્ટોક અંગે આજે ચર્ચા કરી આપનું કોઈ કંપનીમાં રોકાણ ખરું? જે સ્ટોક ઇન્ડેક્સ અને ઓપ્શન વિશે ચર્ચા થઈ છે તે મારું કોઈ પણ હોલ્ડિંગ નથી પરંતુ કંપનીના ક્લાયન્ટ્સ અને કંપનીના ફંડમાં આ તમામ પોઝિશન હોઈ શકે છે. જી રવિભાઈ ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો હવે જાણીએ જ્યોતિષની દ્રષ્ટિએ કેવું રહેશે શેર માર્કેટ. ગુરુવાર તારીખ 12/1/2023 પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે. બપોરે 2:25 સુધી પછી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે અને મીન રાશિ છે.
बजार नो उदित लग्न ग्रह नक्षत्र योग होरा वगैरह जेवी बाबतों ने आधारे ज्योतिष गणतरी करिए तो बजार नी संभावना साधारण वधगट दरमियान है तेवुं जणाई रह्युं छे। एमां पण बजार नो समय बपोरे 2:15 थी 3:15 वच्चे बजार नी मूवमेंट थोड़ी धीमी पड़ी जाए अथवा थोड़ी नकारात्मकता देखाय એવી પણ સંભાવના છે, માટે આ સમયગાળા દરમિયાન થોડી તકેદારી રાખવી પણ હિતાવહ વધુ જણાય છે। ગવર્મેન્ટ સેક્ટર, પબ્લિક સેક્ટર યુનિટ, મેનેજમેન્ટ, કન્સલ્ટન્સી જેવા સેક્ટરમાં મૂવમેન્ટ થોડી વધુ દેખાય, તો જગ્યાએ ક્ષણિક ઉછાળા આવે તેવું પણ સંભાવિત છે। ગોલ્ડ, નિકલ અને સિલ્વરમાં પણ મૂવમેન્ટ થોડી વધુ દેખાય। એમાં પણ જોવા જઈએ तो सांजे 6 થી રાતના 8 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન બજારમાં વધઘટ દરમિયાન બજાર થોડું સુધારા તરફી કે ઉછાળ તરફી પણ રહે તેવી પણ સંભાવના લાગી રહી છે। એગ્રો કોમોડિટીમાં જોવા જઈએ તો ચણા, હળદર, સોયાબીન, સરસવ જેવી વસ્તુ જે છે એમાં પણ મૂવમેન્ટ થોડીક વધી જાય, કોઈ જગ્યાએ ક્ષણિક ઉછાળા આવે તેવું બનવા જોગ છે। સવારે 10 થી 11 દરમિયાન બજારમાં થોડીક વધઘટ વધુ દેખાય, એકંદરે કોઈક જગ્યાએ વોલ્યુમ વધી જાય અને ક્ષણિક ઉછાળો આવી જાય તેવી પણ સંભાવના લાગી રહી છે।